चैनल ऑफ वडोदरा। समग्र राज्य में हाल पशुओं में रोग फैलावाना किस्सा सामे आवी रह्या छे, त्यारे डभोई में पणसोली खाते नर्मदा वसाहत में 250 जेटला पशुओं रसीकरण करवामां आव्युं हतुं। वडोदरा जिला में पशुओं रसीकरण चालू है, त्यारे डभोई तालुकाना पणसोली गामे नर्मदा पुनः वसवाटना खेडूतोना पशुओं ने रसीकरण करवामां आव्युं हतुं। पशु चिकित्सक डॉक्टर पुराणी तेमज तेओनी टीम रसीकरण करवा माटे आवी हती। घणा खेडूतो पोताना पशुओं रसीकरण कराता नथी, कारण के तेओने डर छे के पशुने ताव आवशे अने ताव आववानी बीके रसीकरण कराता नथी। तेवामां वडोदरा जिला शिक्षण समिति चेरमेन अश्विन पटेल द्वारा खेडूत अने पशुपालकोमां जागृति लावाना प्रयासो हाथ धरवामां आव्या हता ने जणाव्युं हतुं के खेडूतोनी मान्यता खोटी छे। दरेक खेडूते पोताना नाना के मोटा पशुओने रसी मुकावी जोईए। અત્યારના સંજોગોમાં રસી મુકાવવાથી પાણીજન્ય રોગો અને મચ્છરજન્ય રોગો વધી રહ્યા છે, તેની સામે રક્ષણ મળે છે। હાલ રાજ્યમાં પશુઓમાં લંપી વાયરસ જોવા મળી રહ્યો છે, ત્યારે પોતાના પશુઓનું પશુપાલકોએ ધ્યાન રાખવું જોઈએ। આ પ્રસંગે પણસોલી નર્મદા વસાહત ખાતે 250 પશુઓને જાતે ઉભા રાખી રસીકરણ કરવામાં આવ્યું હતું। ઘણા બધા પશુઓને ઘણા બધા રોગો થતા હોય છે, તેની સામે રક્ષણ મેળવવા માટે રસીકરણ કરવામાં આવે છે। એ પૈકી પણસોલી ગામે નર્મદા વસાહતમાં રસીકરણ કરવામાં આવ્યું, જેમાં 280 ધોરણે રસી કરવામાં આવ્યું, જેમાં પશુ ચિકિત્સક ડૉક્ટર પુરાણી આવ્યા હતા, તેઓનો સ્ટાફ આવ્યો હતો। ઘણા બધા ખેડૂતો રસી મુકાવતા નથી, કારણ કે તેઓને એવું હોય છે કે દૂધાળા ઢોરનું દૂધ ઓછું થઈ જાય, કાં તો અસુકી જાય, કાં તો તાવ આવે। પરંતુ આ માન્યતા ખોટી છે, આ માન્યતામાંથી બહાર નીકળી દરેક ખેડૂતોએ પશુને રસી મુકાવવી જોઈએ। હાલમાં આ જે રોગચાળો ચાલી રહ્યો છે, ત્યારે રસીકરણ ખેડૂતોને કરવા પશુઓને કરાવે એ હું અપીલ કરું છું।